નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 વિષય ગણિત ગમ્મત. વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતમાં આપણે પ્રકરણ 12 કેટલું ભારે કેટલું હલકું વિશે સમજૂતી મેળવી રહ્યા છીએ. અગાઉના અલગ અલગ વિડીયોમાં આપણે અલગ અલગ દાખલાઓ વિશે સમજૂતી મેળવી હતી. આજે આપણે પ્રશ્ન 12 નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો વિશે સમજૂતી મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ધ્યાનથી આ વિડીયો જોજો અને આખો જ વિડીયો શાંતિથી જોજો કે જેથી કરીને તમને આ પ્રકારના દાખલા આવડી જાય. તો આપણે શરૂઆત કરીએ છીએ દાખલા નંબર 1 થી. આપણો દાખલા નંબર 1 છે 85 કિગ્રા 150 ગ્રામ ઘઉંમાં 35 કિગ્રા 250 ગ્રામ ઘઉં ઉમેરો. બાળકો જ્યારે ઉમેરવાની વાત આવે તો સમજવાનું કે આપણે સરવાળો કરવાનો છે. તો આપણે સરવાળો અહીંયા કરીશું વિદ્યાર્થી મિત્રો. એ પહેલાં આ તમે જોઈ શકો છો મેં કોષ્ટક દોરી રાખ્યા છે. આ પ્રમાણના આપણે કોષ્ટક દોરવાના હોય છે. તો આ પ્રમાણે આપણે કોષ્ટક દોરી દઈશું. બરાબર છે. ચાલો હવે કિગ્રા અહીંયા લખી દઈશું કિગ્રા અને અહીંયા ગ્રામ. ડાબી બાજુ કિગ્રા, જમણી બાજુ ગ્રામ. બાળકો કેટલા છે? 85 કિગ્રા 150 ગ્રામ. તો લખી દઈએ 85 કિગ્રા 150 ગ્રામ. શું છે વિદ્યાર્થી મિત્રો? ઘઉં. તો અહીં લખી દઈએ ઘઉં પ્લસ બીજા કેટલા કીધા છે આપણને? 35 કિગ્રા વત્તા 250 ગ્રામ ઘઉં. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘઉં આપણે એટલા માટે લખીએ છીએ કે ઉપર ઘઉં આપેલા છે. આની જગ્યાએ બીજી કોઈ તમને માહિતી આપી તો તમારે બીજી કોઈ માહિતી લખવાની રહેશે, પણ ગ્રામ એવું લખવાનું નથી, કારણ કે કિગ્રાના માપમાં કિગ્રા, ગ્રામના માપમાં ગ્રામ આવી જાય છે એટલા માટે. હવે આનો સરવાળો કરીશું, ઉમેરીએ છીએ એટલે સરવાળો કરીશું. તો 0 વત્તા 0 0 થશે. 5 ને 5 10 નો 0. આપણે વધી મૂકીશું 1 1 ને 1 2 2 ને 2 4 તો 400. હવે કિગ્રામાં જોઈએ વિદ્યાર્થી મિત્રો તો 5 ને 5 10 નો 0 વધી 1 8 ને 1 9 10 11 ને 12 તો 120 કિગ્રા 400 ગ્રામ ઘઉં થયા. હવે બીજો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો બીજામાં 92 કિગ્રા 475 ગ્રામ બટાકામાં 73 કિગ્રા 225 ગ્રામ બટાકા ઉમેરવાના છે. તો આપણે ઉમેરવાના છે વિદ્યાર્થી મિત્રો. એટલે શું કરીશું? તમને ખ્યાલ છે એ મુજબ અહીંયા લખી દઈશું આપણે કિગ્રા. ડાબી બાજુ કિગ્રા, જમણી બાજુ ગ્રામ. ચાલો હવે લખી દઈએ 92 કિગ્રા 475 ગ્રામ. શું છે આ? બટાકા. ચલો બટાકામાં બીજા કેટલા ઉમેરવાના છે એટલે પ્લસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. 73 કિગ્રા 225 ગ્રામ બટાકા. હવે સરવાળો કરીએ તો 5 ને 12 10 નું 0 વધી પડશે 1 7 ને 1 8 9 ને 10 10 નું 0 વધી પડી 1 4 ને 1 5 6 ને 7 તો અહીંયા 700. હવે 9 3 અને 2 5 ને 7 અને 9 તો વિદ્યાર્થી મિત્રો 7 અને 9 કેટલા થશે? તો 9 અને 7 ઉમેરશો તો 16 થશે. તો લખી દઈએ આપણે અહીંયા 16. હવે દાખલા નંબર 3 જોઈએ આપણે. 227 કિગ્રા 338 ગ્રામ લોખંડમાં 143 કિગ્રા 284 ગ્રામ લોખંડ ઉમેરો. તો વિદ્યાર્થી મિત્રો આ પણ ખૂબ જ સહેલું છે. આપણે સરવાળો જ કરવાનો છે. તો અહીંયા લખી દઈએ કિગ્રા, અહીંયા લખી દઈશું ગ્રામ. ચાલો કેટલા કિગ્રા છે? 227 કિગ્રા 338 ગ્રામ. શું છે વિદ્યાર્થી મિત્રો? આપણી પાસે લોખંડ છે. પ્લસ કેટલું ઉમેરવાનું છે? 143 કિગ્રા 284 ગ્રામ લોખંડ આપણે અંદર ઉમેરવાના છીએ. તો બાળ મિત્રો શું કરીશું હવે? સરવાળો. તો 8 ને 4 12 નો 2 વધી પડશે 1 3 ને 1 4 4 ને 8 તો 8 9 10 11 ને 12 12 નો 2 વધી પડશે 1 3 ને 1 4 4 ને 2 6. હવે અહીંયા 7 ને 3 10 નું 0 વધી 1 2 ને 1 3 4 5 6 7 7 નો 7 2 ને 1 3 તો 370 કિગ્રા 622 ગ્રામ લોખંડ થયું. તો આવી રીતે તમે આ વ્યવહારિક દાખલા ગણી શકો છો. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં સમજ પડી ગઈ હશે. તો આ પ્રકારના દાખલા તમે જ્યારે પણ પૂછાય ત્યારે ધ્યાનથી અને ખૂબ જ સાવચેતીપૂર્વક કરજો કે જેથી કરીને તમારા દાખલા ખોટા ન પડે. તો મળીશું એક નવા વિડીયો સાથે. આવજો.